હેલો વિદ્યાર્થી મિત્રો, હું સાવલિયા જગદીશ આપનું હાર્દિક સ્વાગત કરું છું। આપણે ધોરણ 10ની અંદર સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પાઠ 1નો અભ્યાસ આગળના લેક્ચરની અંદર કર્યો, જેની અંદર આપણે વારસો એટલે શું, વારસાની વ્યાખ્યા, વારસાના બે પ્રકારો, પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસો, આ ઉપરાંત ભારતના કેટલાક સાંસ્કૃતિક વારસાના સ્થળો અને ગુજરાતના કેટલાક સાંસ્કૃતિક વારસાના સ્થળોનો અભ્યાસ કર્યો। ગુજરાતના મેળાઓનો પણ આપણે પરિચય મેળવો। આ ઉપરાંત ભારતની ભૂમિ ઉપર આવેલા જે લોકો છે એ લોકોના લક્ષણો વિશે, એમના વિશે પણ આપણે પરિચય મેળવો અને વારસાનું કેવી રીતના સંરક્ષણ કરવું તેના વિશેનો પણ અભ્યાસ આપણે પહેલા પાઠની અંદર કર્યો। આજે આપણે પાઠ જોવાનો છે બીજો, જેનું નામ છે ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ, હસ્ત અને લલિત કલાઓ। હવે ભારતના સાંસ્કૃતિક વારસા વિશે તો આપણે આગળ જોયું છે, એની અંદર આપણે જોવાનું છે પરંપરાઓ, એટલે કે પહેલાંના સમયની જે પણ પરંપરાઓ છે એ પરંપરાઓની અંદર કેટલીક એવી હસ્તકલાઓ અને લલિત કલાઓનો પરિચય આપણે આ બીજા પાઠની અંદર મેળવવાનો છે। હસ્તકલા એટલે કે અલગ અલગ હાથેથી વસ્તુ જે તૈયાર કરવામાં આવે છે, જેની અંદર માટીકલા છે, આ ઉપરાંત વણાટકામ છે, ભરતગૂંથણ કલા છે, ચર્મ ઉદ્યોગ, હીરા મોતી અને મોતી, મીના કારીગરી, જરીકામ, ધાતુ કામ, કાષ્ઠકામ, જળતરકામ, અકીકામ, ચિત્રકલા, બરાબર, આ બધી વસ્તુનો સમાવેશ એમાં થશે, હસ્તકલાની અંદર થશે। અને ભારતની લલિત કલાઓની અંદર વાત કરીએ તો સંગીત કલા છે, નૃત્ય કલા છે, બરાબર, આ બધી વસ્તુનો સમાવેશ એમાં થશે, લલિત કલાની અંદર થશે। તો અહીં આપણે બે કલાઓ જોવાની છે, હસ્તકલા અને લલિત કલા। એની પહેલાં આપણે સાંસ્કૃતિક વારસાની વ્યાખ્યા અને ભૌતિક અને જૈવિક વારસાની જે વ્યાખ્યાઓ છે એ વ્યાખ્યાઓનો પહેલાં અભ્યાસ કરવાનો છે। સૌથી પહેલાં આપણે સાંસ્કૃતિક વારસા વિશે જોઈએ કે જે આપણે પહેલા પાઠની અંદર ભણી ગયા છે કે માનવીએ પોતાની બુદ્ધિશક્તિ, આવડત, કલા કૌશલ્ય દ્વારા જે કંઈ મેળવ્યું તેનું સર્જન કર્યું તેને સાંસ્કૃતિક વારસો કહેવામાં આવે છે। માનવી પોતાની બુદ્ધિશક્તિ અને આવડત અને કલા કૌશલ્યનો ઉપયોગ કરી જે પણ વસ્તુ બનાવે છે એ બધી વસ્તુનો સમાવેશ એમાં થશે, સાંસ્કૃતિક વારસામાં થશે। ઉદાહરણ તરીકે મહેલ, માનવીએ પોતાની બુદ્ધિશક્તિનો ઉપયોગ કરી, આવડતનો ઉપયોગ કરીને કોઈ સુંદર મજાનો મહેલ બનાવે છે તો મહેલનો સમાવેશ શેમાં થાય, સાંસ્કૃતિક વારસાની અંદર થશે। સાંસ્કૃતિક વારસાની અંદર પાછી બે વ્યાખ્યાઓ આવશે, એક છે ભૌતિક વારસો અને એક છે જૈવિક વારસો। તો જૈવિક વારસાની વાત કરીએ તો કે બાળકના જન્મથી માતા પિતા તરફથી જે પણ શારીરિક અને માનસિક લક્ષણો મળે છે તેને જૈવિક વારસો કહેવામાં આવે છે। બાળકનો જ્યારે પણ જન્મ થાય ત્યારે એમનું જે શરીર છે, એમનું જે મગજ છે એમના માતા પિતા જેવું આવે છે, માતા પિતા જેવું એમનું લક્ષણો જોવા મળે છે તો તેને સાંસ્કૃતિક જૈવિક વારસો કહેવામાં આવશે। જેમ કે બાળકનું કદ, બાળકના આંખો, બાળકના વાળ, આ બધી વસ્તુઓ ક્યારેક ક્યારેક એના માતા પિતા જેવી જોવા મળે છે તો એને આપણે શું કહીશું, જૈવિક વારસા તરીકે ઓળખાઈશું। એના પછી વાત કરીએ આપણે ભૌતિક વારસો, તો બાળકને પોતાના માતા પિતા તરફથી ઘરબાર, જમીન જાગીર કે સ્થાવર કે જંગમ મિલકતને ભૌતિક વારસો કહેવામાં આવે છે। જ્યારે પણ માતા પિતા તરફથી બાળકને એમનું ઘર મળે, જમીન મળે, જે પણ મિલકત મળે છે એ બધી મિલકતનો સમાવેશ એમાં થશે, ભૌતિક વારસાની અંદર થશે। તો આવી રીતના ત્રણ વ્યાખ્યાઓ આપણે યાદ રાખવાની છે, જૈવિક વારસો, ભૌતિક વારસો અને સાંસ્કૃતિક વારસો। એના પછી આપણે વાત કરીએ તો કે સાંસ્કૃતિક વારસામાં કોનો સમાવેશ કરી શકીએ, તો સાંસ્કૃતિક વારસામાં સમાજ જીવનમાં જે પૂર્વજો દ્વારા શરૂ થયેલી પરંપરાઓ છે એમનો સમાવેશ સાંસ્કૃતિક વારસામાં કરી શકાય, કારણ કે આ પરંપરાઓની શરૂઆત કોણે કરી છે, માનવીએ કરી છે, પૂર્વજો દ્વારા, એટલે કે પહેલા સમયના જે લોકો હતા એ લોકો દ્વારા આ પરંપરાઓ શરૂ કરવામાં આવી છે। એ જ રીતના રૂઢિઓ, રીત રિવાજો જેવી જીવનશૈલીની શરૂઆત કોના દ્વારા થઈ છે, માનવી દ્વારા થઈ છે, એટલા જ માટેનો સમાવેશ સાંસ્કૃતિક વારસાની અંદર થાય છે। આ ઉપરાંત શિક્ષણ, ખેતી, વેપાર, રોજિંદા જીવન માટેના નિયમો, ઉત્સવો, મનોરંજન, કલા, કારીગરી, માન્યતાઓ, કૌશલ્યો, આ બધા જનો સમાવેશ એમાં કરવામાં આવે છે, સાંસ્કૃતિક વારસામાં કરવામાં આવે છે, કારણ કે આ બધી વસ્તુ બનાવે છે કોણ, તો કે માનવી બનાવે છે, એટલા માટેનો સમાવેશ એમાં થશે, સાંસ્કૃતિક વારસામાં થશે। અને સાંસ્કૃતિક વારસાને આપણે માનવ સર્જિત વારસો પણ કહીએ છીએ, જે આપણે પહેલા પાઠની અંદર જોયું છે। આ ઉપરાંત તો કે આજે એટલે કે અત્યારના સમયની અંદર, આધુનિક સમયની અંદર ભારતના સાંસ્કૃતિક વારસાના પ્રતીક સમાન યોગ વિદ્યાનો પણ સમગ્ર દુનિયાએ સ્વીકાર કર્યો છે અને તેના જ પરિણામે આપણે 21મી જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવીએ છીએ, કારણ કે આ વિશ્વ યોગ દિવસ ઉજવવાનું શરૂઆત પણ માનવી દ્વારા થયેલી છે, કારણ કે
આપણને ખબર છે કે આપણું જે શરીર છે એને સ્વસ્થ આપણે રાખવું હોય તો યોગ દ્વારા આપણે આપણા શરીરને સ્વસ્થ રાખી શકીએ છીએ. અને એટલા જ માટે સરકાર દ્વારા 21મી જૂન નક્કી કરી અને વિશ્વ યોગ દિવસની ઉજવણીની નક્કી કરવામાં આવ્યું છે કે જેના કારણે લોકો યોગની અંદર જોડાય અને પોતાના શરીરને સ્વસ્થ રાખે. આ ઉપરાંત કેટલીક એવી કલાઓનો જોવાના છે નામ કે કઈ કઈ કલાઓ હસ્તકલાની અંદર આવશે. તો એની અંદર માટીકામ આવશે, વણાટકામ આવશે, ધાતુકામ આવશે, ભરત ગૂંથણ, ચર્મ ઉદ્યોગ, મોતીકામ, જરીકામ, અકીકકામ અને કાષ્ઠકલા. આ બધી જે કલા છે એ બધી કલા શેમાં આવશે? હસ્તકલાની અંદર આવશે. કારણ કે આમાં વ્યક્તિ પોતાની જે પણ કારીગરી છે, પોતાની જે બુદ્ધિશક્તિ છે એનો ઉપયોગ કરી અને નવી નવી કંઈક ને કંઈક વસ્તુઓ બનાવે છે. એટલા માટે એ બધી વસ્તુનો સમાવેશ એમાં થશે? હસ્તકલાની અંદર થશે. આવી આપણા ભારતની અંદર 64 જેટલી કલાઓ છે. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, આપણા ભારતની અંદર આવી નાની મોટી જે કલાઓ છે કેટલી છે? 64 જેટલી કલાઓ આપણા ભારતની અંદર છે, જેમાંની કેટલીક હસ્તકલા છે અને એમાંની કેટલીક લલિત કલાઓ છે. સૌથી પહેલાં આપણે હસ્તકલા વિશે વાત કરીશું. એની અંદર આપણે સૌથી પહેલાં માટીકલા વિશે જોઈશું. તો પ્રાચીન યુગમાં જ્યારે ધાતુની શોધ નહોતી થઈ ત્યારે સૌથી પહેલાં શેનો ઉપયોગ થતો હતો? માટીનો ઉપયોગ કરવામાં આવતો હતો. માટીમાંથી બનાવેલા જે પાત્રો છે એ પાત્રોનો પહેલાં સમયની અંદર ઉપયોગ થતો હતો, કારણ કે એ સમયે ધાતુની શોધ થઈ હતી નહીં. પછી જેમ જેમ સમય ગયો, જેમ જેમ ધાતુ શોધાણી, એમ પછી માનવી ધાતુનો ઉપયોગ કરતા થયા અને ધાતુમાંથી બનાવેલી વસ્તુનો પણ ઉપયોગ કરતા થયા. એ સમયે માટીમાંથી બનાવેલા રમકડા, ઘડો, કોળિયું, આ ઉપરાંત કુલડી, માટલી, ચૂલો, ઈંટો, આ બધી વસ્તુઓ છે એ માટીમાંથી તૈયાર થતી હતી અને વ્યક્તિ એ બધી વસ્તુઓનો ઉપયોગ કરતો હતો. પ્રાચીન સમયમાં વ્યક્તિઓ એટલે કે માનવી, જે ખેડૂત લોકો હતા, એ પોતાના અનાજનો સંગ્રહ કરવા માટે પણ નાની મોટી કોઠીઓ બનાવતા હતા. આવી મોટી મોટી કોઠીઓ પહેલા સમયની અંદર બનાવવામાં આવતી હતી, માટીની બનાવવામાં આવતી હતી અને એની અંદર અનાજનો સંગ્રહ કરીને રાખવામાં આવતો હતો. આ ઉપરાંત ઘી છે, તેલ, દૂધ, દહીં, છાશ, આ બધી વસ્તુ ભરવા માટે કેટલાય પાત્રો પણ માટીમાંથી બનાવવામાં આવતા હતા અને રસોઈના વાસણો પણ માટીમાંથી બનાવવામાં આવતા હતા. આ બધી વસ્તુઓ પહેલા સમયની અંદર માટીમાંથી બનતું હતું. અત્યારે પણ આપણે રસોઈની અંદર જોઈએ તો કે આપણે જે પણ રોટલા છે એ તાવડી ઉપર કરીશું તો તાવડી શેની બનેલી હોય છે? માટીની બનેલી હોય છે. પાણી ભરવા માટે આપણે ઘડાનો ઉપયોગ કરીએ છીએ તો એ શેના માટે બનેલી હોય છે? માટીની બનેલી હોય છે. અત્યારે ટી સ્ટોલ ઉપર જુઓ તો કે નાની નાની માટીની કુલડી આપવામાં આવે છે, એની અંદર ચા ભરીને તમને આપવામાં આવે છે તો એ કુલડી પણ અત્યારે શેની બનેલી હોય છે? માટીની બનેલી હોય છે. આમ અનેક વસ્તુઓ માટીમાંથી બનાવવામાં આવે છે. આ ઉપરાંત ગામડાના જે ઘરો છે એ ઘરોની દિવાલને રક્ષણ કરવા માટે પણ માટીનો ઉપયોગ કરવામાં આવતો હતો. જે દિવાલો છે એ દિવાલોને માટીમાં છાણ નાખી, બરાબર, ગાય ભેંસનું જે છાણ હોય છે એનું મિશ્રણ કરી અને માટી સાથે અને તેનું લીપણ છે દિવાલોને કરવામાં આવતું હતું. શેના માટે? દિવાલોનું રક્ષણ કરવા માટે. આ ઉપરાંત ભારત પ્રાચીન સમયથી પકવેલી માટી, બરાબર, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, પકવેલી માટી જેને શું કહેવામાં આવે છે? ટેરાકોટા કહેવામાં આવે છે. આપણે 6ઠા કે 7મા ધોરણની અંદર ભણી ગયા છે કે પકવેલી માટી એટલે ટેરાકોટા. તો આ ટેરાકોટાના કેટલીક એવા વાસણો આપણા ભારતમાંથી મળી આવેલા છે, અવશેષો કેટલાક મળી આવેલા છે. તો કઈ કઈ જગ્યાએથી અવશેષો મળી આવેલા છે એ ખાસ વસ્તુ આપણે યાદ રાખવાની છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો કે તેલંગાણાના નાગાર્જુન કોંડામાંથી આ માટીના અવશેષો મળી આવેલા છે અને ગુજરાતના મહેસાણા જિલ્લાના લાંઘણજમાંથી આ ટેરાકોટાના વાસણોના અવશેષો આપણને મળી આવેલા છે. તો બે વસ્તુ ખાસ યાદ રાખજો કે ટેરાકોટાના અવશેષો આપણને ક્યાંથી પ્રાપ્ત થયા છે. તો તેલંગાણાનું નાગાર્જુન કોંડા એક આવશે અને બીજું આવશે આપણું ગુજરાતના મહેસાણા જિલ્લાનું લાંઘણજ ગામ. આ બે જગ્યા એવી છે કે જ્યાંથી પકવેલી માટી એટલે કે ટેરાકોટાના વાસણોના અવશેષો આપણને પ્રાપ્ત થયા છે. એના પછી લોથલ છે, આ ઉપરાંત મોહેંજો-દડો છે, હડપ્પા છે. આ 3 એવા નગરો છે કે જ્યાં પણથી અવશેષો આપણને પ્રાપ્ત થયા છે, પરંતુ ત્યાંથી જે અવશેષો પ્રાપ્ત થયા છે એ લાલ રંગના પ્રાપ્ત થયા છે. કેવા રંગના? લાલ રંગના. શું પ્રાપ્ત થયું છે? પવાલા, બરણી, રકાબી, આવા બધા વાસણોના અવશેષો લોથલ, મોહેંજો-દડો અને હડપ્પા, આ સિંધુ ખીણની સંસ્કૃતિના 3 નગરો છે અને એ નગરોમાંથી આપણને આવા લાલ રંગના પવાલા, બરણી અને રકાબી જેવા વાસણો મળી આવેલા છે. આ ઉપરાંત કુંભારનો ચાકડો માટી માટેનું પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર મનાય છે, બરાબર. કુંભાર દ્વારા જે માટલા બનાવવામાં આવે છે, માટલા બનાવવાનું જે યંત્ર છે એને શું કહેવામાં આવે છે? તો કે ચાકડો કહેવામાં આવે છે અને એ ચાકડો આપણા ભારતનું પ્રથમ યંત્ર માનવામાં આવે છે, કારણ કે સૌથી પહેલાં માનવી શેનો ઉપયોગ કરતો હતો? માટીનો ઉપયોગ કરતો હતો. એટલા માટે યંત્ર પણ સૌથી પ્રથમ કયું થયું? તો કે ચાકડો એ પ્રથમ યંત્ર ભારતનું ગણાય છે. એના પછી આપણે જોવાનું છે
કાતણ કળા. તો કાતણ કળા કોને કહેવામાં આવે છે એ ખાસ યાદ રાખવાનું છે, કારણ કે આ વ્યાખ્યા તમને 2 માર્ક્સની અંદર પ્રશ્ન પૂછાતો હોય છે. તો કાતણ કળામાં રૂની પૂળીમાંથી તાતણા ખેંચવા સાથે તેમને વળ ચડાવી એકબીજાની પકડમાં જોડી લાંબો દોરો તૈયાર કરવો તેને કાતણ કળા કહેવામાં આવે છે. બરાબર. રૂની જે પૂળી છે એ રૂની પૂળી પહેલાં તો તૈયાર કરવામાં આવે છે, એમાંથી તાતણા ખેંચવામાં આવે છે અને એકબીજા સાથે બરાબર એકબીજા એટલે કે સામે સામે વ્યક્તિઓ ભેગા થઈ અને એકબીજા સામે શું કરે છે, પકડમાં જાડો લાંબો દોરો તૈયાર કરે છે અને સાથે સાથે વળ ચડાવતા જાય છે. તો એને શું કહેવામાં આવે છે, કાતણ કહેવામાં આવે છે. અને આ કાતણ કળા માટે ગાંધીજીનો ચરખો જોડાયેલો છે, કારણ કે મહાત્મા ગાંધીજીએ જ્યારે આઝાદીનું આંદોલન થતું હતું ત્યારે એવું આપણે 3 લક્ષણો સ્વીકારેલા હતા: સ્વદેશી અપનાવવું, વિદેશી માલનો બહિષ્કાર કરવો અને રાષ્ટ્રીય શિક્ષણ મેળવવું. આવા 3 લક્ષણો આ સ્વદેશી આંદોલનના હતા. તો એની અંદર ગાંધીજી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે વિદેશી વસ્તુનો આપણે ઉપયોગ કરવાનો નથી, અને એટલા જ માટે આપણા જે ક્રાંતિકારીઓ હતા તેમણે વિદેશી કાપડની હોળી કરી હતી. વિદેશથી જેટલી પણ વસ્તુઓ આવતા હતા એ બધી વસ્તુને સળગાવી નાખતા હતા. તો આવી રીતના ગાંધીજી દ્વારા બરાબર ઘરે ઘરે રેટિયા ફરતા કરવામાં આવેલા હતા કે જેના કારણે લોકો પોતે હાથેથી કાપડ તૈયાર કરે અને એ વસ્તુનો પોતે જાતે ઉપયોગ કરે. અને આવી રીતના ગાંધીજીએ સ્વદેશી આંદોલનની અંદર રેટિયા ફરતા કરી અને આખો ઇતિહાસ છે એ બનાવેલો હતો, જેના વિશે આપણે વધારે 9મા ધોરણની અંદર ભણી ગયા છે. બરાબર. આ ઉપરાંત એના પછીની વાત કરીએ તો કે હાથ વણાટ કલા. તો ભારતના જે કુશળ કારીગરો છે એમના દ્વારા હાથેથી વણાટ કામ કરી અને અનેક વસ્ત્રો તૈયાર કરવામાં આવતા હતા, અનેક વસ્તુ બનાવવામાં આવતી હતી. જેમ કે ઢાકાના મલમલનો તાકો દિવાસળીની પેટીમાં સમાઈ જતો અને મલમલની સાડી વીંટીમાંથી પસાર થઈ જતી, એવી વસ્તુઓ તૈયાર કરવામાં આવતી હતી. એવું કાપડ તૈયાર કરવામાં આવતું હતું હાથેથી વણીને. એકદમ સ્મૂથ, એકદમ રેશમી એ કાપડ આવતું હતું કે તમે એને ભેગું કરો તો ભેગું થઈ જશે. એટલા માટે એનો જે આખો બંચ હોય છે, આખો જે ટાંકો હોય છે એ દિવાસળીની પેટીમાં સમાઈ જાય છે અને એમની જે વીંટી એમની જે સાડી હોય છે એ વીંટીમાંથી પસાર થઈ જાય છે. એ ઢાકાનું મલમલ પ્રખ્યાત થયેલું છે, એટલે ખાસ યાદ રાખવાનું છે કે ઢાકાનું મલમલ પ્રખ્યાત થયેલું છે. એ જ રીતના આપણું ભારતનું જે કાશ્મીર છે એ કાશ્મીરના ગાલીચા પ્રખ્યાત થયેલા છે. પાટણ શહેરનું પટોળું પ્રખ્યાત થયેલું છે. આ ઉપરાંત કાંજીવરમની સાડી અને બનારસની સાડી, આ બંને સાડીઓ પ્રખ્યાત થયેલી છે અને રાજસ્થાનની બાંધણી પ્રખ્યાત થયેલી છે. આ બધી વસ્તુ હાથ વણાટથી તૈયાર કરવામાં આવતી હતી. બરાબર. અને આખા જગતભરની અંદર પ્રખ્યાત થયેલી છે. એટલા માટે એ વસ્તુ ખાસ આપણે યાદ રાખવાની છે, કઈ વસ્તુ ક્યાંની પ્રખ્યાત થયેલી છે. કાશ્મીરના ગાલીચા, પાટણ શહેરનું પટોળું, કાંજીવરમની સાડી અને બનારસની સાડીઓ અને રાજસ્થાનની બાંધણી. કારણ કે તમને જોડકા અથવા તો વિકલ્પમાં પૂછાય, એક બાજુ બાંધણી આપ્યું ને એક બાજુનું સ્થળ આપ્યું, તો આપણને ખબર હોવી જોઈએ કે બાંધણી તો કે રાજસ્થાન આવશે, કાશ્મીર તો કે ગાલીચા આવશે, પટોળું તો કે પાટણ આવશે, બનારસી સાડીઓ અને કાંજીવરમની સાડીઓ. એટલે આ બધી વસ્તુઓ યાદ રાખવાની છે. આ ઉપરાંત હવે પાટણના પટોળા વિશે તમને પ્રશ્નો 2 માર્કમાં કે 3 માર્ક્સમાં પૂછાય છે. તો પાટણના પટોળા વિશે આપણે માહિતી પહેલાં મેળવી લઈએ. તો ગુજરાતના સોલંકી યુગ દરમિયાન પાટણમાં આવીને વસેલા કુશળ કારીગરોએ બનાવેલા પટોળા આખા જગતભરની અંદર પ્રખ્યાત થયેલા હતા. સોલંકી યુગનો જે સમય હતો, જે સિદ્ધરાજ જયસિંહ, આ ઉપરાંત કુમારપાળ, આ બધા જે પણ રાજાઓ હતા સોલંકી વંશના, એ સમયમાં કેટલાય કુશળ કારીગરો પાટણમાં આવી અને વસવાટ કરવા લાગ્યા અને એ જ કુશળ કારીગરો દ્વારા ત્યાં પટોળા તૈયાર કરવામાં આવ્યા અને ત્યારથી જ પાટણના પટોળા છે એ પ્રખ્યાત થયેલા છે. આ પાટણના પટોળા બનાવવાની જે કલા છે એ 850 વર્ષ જૂની છે. આ ખાસ યાદ રાખજો, પાટણના પટોળા બનાવવાની જે કલા છે એ 850 વર્ષ જૂની છે. આ ઉપરાંત પાટણના બનતા જે રેશમી વસ્ત્ર છે તેને બેવડ ઇક્ત પણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? બેવડ ઇક્ત પણ કહેવામાં આવે છે. આ ઉપરાંત પાટણના પટોળા પણ કહેવાય છે. એટલે 2 વસ્તુ યાદ રાખવાની છે કે પાટણના પટોળાને બેવડ ઇક્ત પણ કહેવામાં આવે છે. હવે બેવડ એટલે બંને બાજુ અને ઇક્ત એટલે વણાટ. આ ખાસ યાદ રાખજો, તમને નાનોમ થયો પ્રશ્ન પૂછે છે ઇક્ત એટલે શું, તો ઇક્ત એટલે શું થશે? વણાટ થશે. અને બેવડ એટલે શું થશે? બંને બાજુ. કારણ કે પાટણના પટોળા એવી રીતે બનાવવામાં આવતા હતા, એમની એવી રીતના ભાત પાડવામાં આવતી હતી કે જે બંને બાજુ દેખાતી હતી. બરાબર. અને એટલા જ માટે પાટણનું પટોળું તમે બંને બાજુ પહેરી પણ શકો છો. એટલા માટે તેને શું કહેવાય છે? બેવડ ઇક્ત કહેવામાં આવે છે. ખાસ યાદ રાખજો, પાટણના પટોળામાં બંને બાજુ ભાત દેખાતી હતી, બંને બાજુ પહેરી શકાય છે. એટલા માટે એને શું કહેવામાં આવે છે? બેવડ ઇક્ત કહેવામાં આવે છે. પાટણના જે પટોળા છે એ વર્ષો સુધી ટકી શકે છે, તેનો રંગ જતો નથી અને એટલા જ માટે એમના ઉપરથી કહેવત પડી છે કે પડી પટોળે ભાત ફાટે પણ ફીટે
નહીં. આ એના ઉપરથી કહેવત પડી છે, કારણ કે એવું કહેવાય છે કે પાટણના પટોળામાં એક વખત ભાત પડી ગઈ, એના પછી તમે પાટણના પટોળાને ફાડી નાખો પણ એ ભાત જશે નહીં, કે એમનો રંગ પણ જશે નહીં. આ એવી એની કહેવત છે, એ પ્રચલિત થયેલી છે. તો એ ખાસ યાદ રાખજો. પાટણના પટોળા માટે કઈ કહેવત પ્રચલિત થયેલી છે? પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં. ફીટે નહીં એટલે કે મટે નહીં, જાય નહીં. બરાબર. એના પછી આપણે વાત કરીએ તો ભરત ગૂંથણ કલા. તો ભરત ગૂંથણ કલાની અંદર આપણે જોઈએ તો કે હડપ્પા અને મોહેંજો-દડો, આ જ્યારે બે નગરો મળી આવ્યા, જ્યારે બે નગરોનું ખોદકામ થયું ત્યારે કેટલી એવી મૂર્તિઓ મળી છે અને કેટલા એવા પૂતળા મળી આવ્યા. આ મૂર્તિઓ અને આ પૂતળા ઉપર કેટલાક વસ્ત્રો પહેરાવેલા હતા અને જે કપડાં પહેરાવેલા હતા એ કપડાં ઉપર ભરત ગૂંથણનું કામ કરેલું જોવા મળેલું હતું. એટલા માટે એવું કહેવાય છે કે પ્રાચીન સમયમાં પણ ભરત ગૂંથણની કલા જોવા મળી હતી, કે પ્રાચીન સમયમાં પણ ભરત ગૂંથણ ચાલતું હતું. એટલા જ માટે એના અવશેષો આપણને અત્યારે મળેલા છે. આ ઉપરાંત સિંધુ ખીણની સંસ્કૃતિ દરમિયાન સિંધ, સૌરાષ્ટ્ર અને કચ્છના સ્ત્રી પુરુષોના જે વસ્ત્રો હતા એના ઉપર પણ ભરતકામ થયેલું જોવા મળતું હતું. સિંધુ ખીણની સંસ્કૃતિની જે સમયગાળો છે એ સમયગાળાની વાત કરી છે કે એ સમયે સિંધનો પ્રદેશ એટલે કે સિંધુ નદીનો આજુબાજુનો પ્રદેશ, સૌરાષ્ટ્રનો પ્રદેશ અને કચ્છનો પ્રદેશ, આ બધા પ્રદેશો એવા હતા કે ત્યાંના માનવીઓ, ત્યાંના જે સ્ત્રી પુરુષો અને એમના જે બાળકો હતા એમના કપડાઓ પર શેનું કામ કરેલું હતું? ભરતકામ કરેલું હતું. આ ઉપરાંત તો કે દેશ વિદેશમાં કાશ્મીરનું કાશ્મીરી ભરત પ્રખ્યાત થયેલું છે. આપણે આગળ વાત કરી ગયા કાશ્મીરના ગાલીચા, અહીંયા કાશ્મીરનું ભરત પણ પ્રખ્યાત થયેલું છે. એટલે ખાસ યાદ રાખજો, કાશ્મીરના ગાલીચા પણ પ્રખ્યાત થયેલા છે અને કાશ્મીરનું કાશ્મીરી ભરત પણ પ્રખ્યાત થયેલું છે. આ ઉપરાંત આપણા ગુજરાતના જામનગર, જેતપુર, ભુજ અને માંડવી, આ ચાર એવા શહેરો છે કે જ્યાં પરંપરાગત શૈલીવાળી, બરાબર, પરંપરાગત શૈલી કે પહેલાં સમયની જે ડિઝાઇન છે એ ડિઝાઇનવાળા, પહેલાં સમયની કેવી ડિઝાઇનો હતી? તો કે હાથી, પૂતળી, ચોપાટ, પક્ષીઓ, કળશ, આ બધા મનોહર ડિઝાઇનવાળી બાંધણી પહેલાં સમયની અંદર તૈયાર કરવામાં આવતી હતી. પહેલાં સમયની અંદર આવું ભરત ગૂંથણ કામ કરવામાં આવતું હતું અને એ ભરત ગૂંથણની અંદર સ્ત્રીઓ જાતે પોતે હાથેથી ભરત ગૂંથણ કરીને આ બધા ચિત્રો બનાવતા હતા. હાથીનું ચિત્ર, આ ઉપરાંત પૂતળીયું, ચોપાટ, પક્ષીઓ, કળશ, બરાબર, બધા ચિત્રો પહેલાં સમયની અંદર બનાવવામાં આવતા હતા. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા જે પણ છે પૂતળીનું નિશાન આપેલું છે. આ ઉપરાંત અહીંયા ફૂલ છોડના નિશાનો આપેલા છે. અહીંયા તમે જુઓ તો કે ચોપાટ છે. બરાબર. તો આવા બધા ભરત ગૂંથણના કળા છે એ પ્રાચીન સમયમાં પહેલાં લોકો હાથેથી તૈયાર કરતા હતા. આ ઉપરાંત કાપડ ઉપર છાપકામ કરવું એ અને ભરત ગૂંથણ કરવું એ ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રની જે સ્ત્રીઓ છે એમનો ગૃહ ઉદ્યોગ હતો. કાપડ છે, કાપડ ઉપર શું કરવાનું છે? છાપકામ કરવાનું છે, એટલે કે એની અંદર ઉપર છપાઈ કરવાની છે. આ ઉપરાંત ભરત ગૂંથણ કરવાનું. આ બંને વસ્તુ ગુજરાતની જે કચ્છનો વિસ્તાર છે અને સૌરાષ્ટ્રનો વિસ્તાર છે ત્યાંની જે સ્ત્રીઓ છે તેનો ગૃહ ઉદ્યોગ હતો. એટલે કે સ્ત્રીઓ ત્યાં પોતે જાતેથી આવું કાપડ તૈયાર કરતી હતી અને પછી વેચતી હતી. આ ઉપર એની અંદર શું બનાવતા હતા? તો કે ચંદરવા, ચંદરવા એટલે કે સાદર, શાખ તોરણ. શાખ તોરણનું ઉદાહરણ તમને અહીંયા આપેલું છે. આને શાખ તોરણ કહેવાય છે. આપણું જે બારણું હોય છે, બારણાનો ઉપરનો જે ભાગ હોય છે એને શાખ કહેવાય અને એના ઉપર આપણે જે તોરણ લટકાવીએ છીએ એને શાખ તોરણ કહેવામાં આવે છે. આ ઉપરાંત ચાકળા, અહીંયા ચાકળાનું ઉદાહરણ આપ્યું છે. આવો ચાકળો તૈયાર કરવામાં આવતો હતો. ઓછાડ, તકિયા, બરાબર, ઓશિકા, પારણા એટલે કે ઘોડિયા, કેડિયા, આપણે નવરાત્રિમાં જે કેડિયા પહેરીએ છીએ એ, આ બધી વસ્તુ ઉપર શું કરવામાં આવતું હતું? ભરત ગૂંથણ કરવામાં આવતું હતું અને એ ભરત ગૂંથણની કલા પ્રાચીન સમયમાં પ્રચલિત થયેલી છે, એટલે અત્યારે પણ પ્રચલિત થયેલી જોવા મળે છે. આ ઉપરાંત ધાબળા અને રજાઈ, આપણે જે ધાબળા ઓઢીએ છીએ, ધાબળા અને રજાઈ ઉપર ભૌમિતિક તેમજ વિવિધ આકૃતિનું ભરતકામ કરી તેને સુશોભિત બનાવવામાં આવતું હતું. ભૌમિતિક એટલે કે ત્રિકોણ હોય, આ ઉપરાંત ચોરસ હોય, ગોળ હોય, આવા અલગ અલગ પ્રકારની ભૌમિતિક ડિઝાઇન થતી હતી અને એની એ રીતના ભરતકામ કરવામાં આવતું હતું અને એ ધાબળા અને રજાઈને સુશોભિત કરવામાં આવતા હતા. અહીંયા બીજી વસ્તુ ખાસ યાદ રાખવાની છે વિદ્યાર્થી મિત્રો, કચ્છના બન્ની વિસ્તારની જત કોમની ભરતકલા આગવું સ્થાન ધરાવે છે. કચ્છની અંદર બન્ની વિસ્તાર, તો હું તમને કહી દઉં કે કચ્છનું જે મોટું રણ છે, કચ્છના ઉત્તર ભાગમાં જે મોટું રણ આવેલું છે એ મોટા રણની અંદર આ બન્નીનું મોટું મેદાન આવેલું છે કે જ્યારે ચોમાસામાં વરસાદ પડે છે ત્યારે એ વિસ્તારની અંદર બન્ની નામનું ઘાસ ઉગે છે અને એ બન્ની નામનું ઘાસ તમે જોયેલું હશે. કચ્છની અંદર જે ઘર બનાવવામાં આવે છે
બરાબર. કચ્છની અંદર જે ઘર બનાવવામાં આવે છે તેને આપણે ભૂંગા કહીએ છીએ, જે આપણે 9મા ધોરણની અંદર વાત કરી હતી કે આવા ભૂંગા કે જેને ભૂકંપ સમયે પણ કોઈ અસર થતી નથી, એવા જે ભૂંગા છે, ભૂંગા ઉપર જે ઉપરનું જે ઘાસ છે એ ઘાસ કયું ઘાસ હોય છે? બન્નીનું ઘાસ હોય છે. અને એ બંને વિસ્તારમાં જત કોમ, બરાબર, આ એક કોમ છે લોકોની, તો જત કોમ છે એ જત કોમનું ભરત કલા જે છે એ આગવું સ્થાન આપણા ગુજરાતમાં અને આપણા ભારતની અંદર ધરાવી રહ્યું છે. એટલે ખાસ યાદ રાખવાનું છે, કચ્છના બંને વિસ્તારની જત કોમની ભરત કલા ઘણી બધી પ્રખ્યાત થયેલી છે. એના પછી આપણે વાત કરીએ ચર્મ ઉદ્યોગ, બરાબર. તો પ્રાચીન સમયમાં મૃત્યુ પામેલા પશુઓના ચામડાનો ચર્મ ઉદ્યોગ માટે ઉપયોગ કરવામાં આવતો હતો. પહેલા સમયની અંદર જે પણ પ્રાણીઓ મૃત્યુ પામતા હતા એ પ્રાણીઓનું ચામડું કાઢી અને તેનામાંથી અનેક વસ્તુઓ ઉપયોગમાં લેવામાં આવતી હતી, બનાવવામાં આવતી હતી. ચામડાને જૂની પદ્ધતિઓથી કમાવામાં આવતું હતું. કમાવવું એટલે શું? તો કે ચામડું પ્રાણીઓમાંથી કાઢ્યા પછી એના ઉપર જે ચરબી, લોહી, આ ઉપરાંત વાળ, રૂંવાટી જે પણ વસ્તુઓ છે એ વસ્તુઓને બધી સાફ કરવામાં આવતી હતી. એને શું કહેવામાં આવે છે? કમાવવું કહેવામાં આવે છે. તો એ રીતના ચામડાને કમાવી અને પછી એ ચામડાનો ઉપયોગ થતો હતો. કઈ કઈ જગ્યાએ ચામડાનો ઉપયોગ કરવામાં આવતો હતો? ખેતીમાં કૂવામાંથી પાણી કાઢવા માટે કોષ, બરાબર. ખેતીમાં પહેલા સમયની અંદર જ્યારે મશીનો નહોતા ત્યારે કૂવામાંથી પાણી કાઢવા માટે કોષ બનાવવામાં આવતા હતા. એટલે કે આવું એક મોટું એવું પાત્ર હોય, એ પાત્ર ચામડાનું બનેલું હતું અને એ પાત્ર કૂવામાં નાખી અને પાત્રમાંથી પાણી ભરી અને બળદ વડે એ પાત્ર ખેંચવામાં આવતું હતું અને પાણી પછી બહાર આવતું હતું. પહેલા સમયની અંદર આવી રીતના કૂવામાંથી પાણી કાઢવામાં આવતું હતું. એ જે કોષ છે એ કોષ શેમાંથી બનેલો હતો? ચામડામાંથી બનેલો હતો. આ ઉપરાંત મશકો અને પખાલકો, મશકો એટલે પખાલકો બંને વસ્તુ એક જ થાય, એટલે કે ચામડાની થેલી કે જેની અંદર આપણે પાણી ભરીએ છીએ. આવી ચામડાની થેલીઓ પહેલા સમયની અંદર બનતી હતી અને જેની અંદર પાણી ભરવામાં આવતું હતું. આ ઉપરાંત ઢોલ, નગારા, તબલા, આ સંગીતના જે પણ સાધનો છે એના ઉપર શું ફિટ કરવામાં આવે છે? ચામડું ફિટ કરવામાં આવે છે. લુહારની ધમણો, અહીંયા લુહારની ધમણ આપી છે કે જે ચામડાની બનેલી હોય છે. તમે જુઓ કે લુહારને પોતાનું લોખંડ ઓગાળવા માટે તાપની જરૂર પડે છે અને તાપ માટે શું કરે છે? કોલસો સળગાવે છે. એ પોતાની એવી ખાણ બનાવેલી હોય છે કે જેની અંદર કોલસો સળગતો હોય છે અને એ ખાણ સાથે આ ધમણને જોડવામાં આવેલી હોય છે અને અહીંયાથી તમે એને દબાવો એટલે હવાનું પ્રેશર થાય અને અહીંયા હવા નીકળે અને તેના કારણે કોલસો શું થાય? સળગે. એટલે આવી રીતના કોલસાને સળગાવવા માટે એ લોકો ધમણનો ઉપયોગ કરતા હતા અને ધમણ માટે શેનો ઉપયોગ કરતા હતા? ચામડાનો ઉપયોગ કરતા હતા. આ ઉપરાંત તો કે પગરખા છે, પાલતુ પ્રાણીઓના બાંધવાના સાધનો છે, યુદ્ધમાં વપરાતી ઢાલ, તલવારનું કવર, આ બધી વસ્તુઓ ચામડાને બનતી હતી. યુદ્ધમાં વપરાતી ઢાલ તમે જુઓ તો કે કાચબો જે છે એ કાચબાની ઉપરનું જે ઢાલ હોય છે એ ઢાલ યુદ્ધમાં ઢાલ બનાવવા માટે ઉપયોગ થતો હતો, કારણ કે એ જે ઉપરનો ભાગ હોય છે ખૂબ જ સખત, ખૂબ જ કઠણ હોય છે, જેના કારણે આપણે રક્ષણ મેળવી શકીએ. એટલા માટે એનો ઉપયોગ શેના માટે થતો હતો? યુદ્ધમાં ઢાલ માટે ઉપયોગ થતો હતો. આ ઉપરાંત આજે પણ આપણે જોઈએ છીએ કે કચ્છમાં અને રાજસ્થાનની અંદર, બરાબર, ભરત ભરેલી મોજડીઓનો ઉપયોગ થાય છે. ભરત ભરેલી મોજડીઓ ઉપયોગમાં લેવાતી હોય છે. આ ઉપરાંત બૂટ, ચંપલ, ચામડાના પાકીટ, પટ્ટા, ઊંટ ઘોડાના સાજ એટલે કે માથે ગાદી, આપણે ઘોડા માથે બેસવા માટે અને ઊંટ માથે બેસવા માટે કેટલીક ચામડાની એવી ગાદીઓ બનાવવામાં આવે છે, કેટલોક એવો સામાન આવે છે જેને સાજ કહેવામાં આવે છે. આ ઉપરાંત પલાણ અને લગામ, આ ઉપરાંત ચાબુક અને આવી બધી દોરીઓ છે એ બધી દોરીઓ શેનામાંથી બનતી હતી? ચામડામાંથી તૈયાર થતી હતી. આ ઉપરાંત પ્રાચીન ભારતના લોકો પોતાના રોજિંદા જીવનમાં ચામડામાંથી બનાવેલી અનેક વસ્તુઓ વાપરતા અને આમ ચર્મકામ છે એ ભારતની ઘણી બધી જૂની કામગીરી કહેવામાં આવે છે, ગણવામાં આવે છે, કારણ કે પ્રાચીન સમયમાં પણ ચર્મ ઉદ્યોગ ચાલતો હતો અને અત્યારે પણ આપણે પાકીટ છે, આ ઉપરાંત બેલ્ટ છે, આ બધી વસ્તુનો ઉપયોગ આપણે ચામડાનો જ કરીએ છીએ. પગરખા, ચંપલ, આ બધી વસ્તુઓ આપણે ચામડાની ઉપયોગમાં લઈએ છીએ. તો અત્યારે પણ ચર્મ ઉદ્યોગ છે એનો સારો વિકાસ થયેલો જોવા મળે છે. અહીંયા આપણે કેટલીક કલાઓની પૂરી કરી. આગળ જે કલાઓ છે એ આગલા લેક્ચરની અંદર વાત કરીશું. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત.